સમાચાર. સાપર, વેરાવળ, પારડી, પીપળિયા, હળમતિયા, ભરૂડી, ભોજપરા, ગોંડલ જતા વાહન ચાલકોને મુશ્કેલી 7 વર્ષથી ભોગવી રહ્યા છે. કોઈ નિવારણ આવતું નથી. સાપર, વેરાવળ, પારડીમાં હાઈવે ઉપરના ગાબડા પડી જતા ધારાસભ્ય, કેબિનેટ મંત્રી, હાઈવે ઓથોરિટી કોઈ ધ્યાનમાં આપવામાં આવતું નથી. રાજકોટથી સાપર, વેરાવળ ઔદ્યોગિક વિસ્તારમાં આવતા ઉદ્યોગપતિઓ, મજૂરો, કર્મચારીઓ, એસટી બસ, એમ્બ્યુલન્સ, પ્રાઇવેટ વાહનો 4-4 કલાકો સુધી ટ્રાફિક જામ. પોલીસ, જીઆરડી સભ્યો રોજ માટે હેરાન પરેશાન. પારડી બ્રિજ ઉતરતા સાપર, વેરાવળ હાઈવે ઉપરના સર્વિસ રોડ પર ગાબડા. 3 મહિનાથી ગાબડા પારડી સાપર વેરાવળ ચોકડીથી ગોંડલ તરફ રાજકોટ જતા સર્વિસ રોડ પર 2 ફૂટના ગાબડા વાહન ચાલકો ફસાઈ જાય છે. કલાકો સુધી ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાય છે. વાહન ચાલકો દ્વારા ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. પારડી સાપર વેરાવળ હાઈવે ઉપર સર્વિસ રોડ હમણાં જ બનાવવામાં આવ્યો હતો. અનેકવાર હાઈવેના ઓથોરિટીને સાપર વેરાવળ એસોસિએશન, પારડી સાપર વેરાવળ ગ્રામ પંચાયત દ્વારા લેખિત રજૂઆત કરવામાં આવી હોય છતાં સર્વિસ રોડનું સમાર કામગીરી કરવામાં નથી આવતું. જો આગામી દિવસોમાં રોડનું સમારકામ નહીં થાય તો હાઈવે બંધ કરાવીને ઉગ્ર આંદોલન કરવાની લોક માંગણી ઉઠી છે. લોકો ટોલનાકા ભરવામાં નહીં આવે એવું જાણવા મળ્યું છે. કમલેશ વસાણી, સાપર વેરાવળ. એસોસિએશનનો પ્રેસિડેન્ટ કિશોર ટીલારા. ખાસ તો મારે એટલે કે આ કુલ બહેનોને 7-8 વર્ષ થયા. પહેલેથી જ આ પ્રોબ્લેમ છે કે દર વર્ષે ખાડા પડે 3-3 ફૂટમાં, તો એનો કાંઈ નિવારો નથી આવતો. ખરેખર તો જો એ ખાડા ભૂરાઈ જાય તો એક તો ટ્રાફિક સમસ્યા, બીજા નંબરમાં જે વાહનનો વેરંટ જ એટલું આવે. અને અમને એવી ફરિયાદો આવે કે અમારા લેબર ટાઈમે કામે નથી આવતા, અને કે જે બસો જે લેબરને લઈને આવે છે એ ટાઈમે પહોંચતી નથી, અને એના હિસાબે બધા હેરાન થાય. અને કોઈ અકસ્માતથી નાના મોટા તો થાય જ છે, બાકી કોઈને ઇમરજન્સી માની લો ક્યાંક હોસ્પિટલ લઈ જવા હોય તો એમાં કાંઈ સુવિધા જ નથી. તો ઘટતું કરવા અમે રજૂઆત કરી, જેના જે અંડરમાં આવતું હોય, મતલબ હાઈવે ઓથોરિટી વાળાના અંડરમાં આવતું હોય તો એ કંઈ ઘટતું કરે. અને જ્યાં સહકારની જરૂર હોય ત્યાં અમારા ધારાસભ્ય ઘરના જ છે કે ઉપાધિ નથી, પણ હવે હજી ક્યાં અટકે એ ખબર નથી. તો જેટલું બને એટલું ઝડપથી થાય. અને ઇન્ડસ્ટ્રી દ્વારા તો ઘણા મને એવાય ફોન કરે છે કે આપણા ખર્ચે કરવો પડે તો અમે કરી નાખી, પણ અમને કંઈક રિપોર્ટ આપે કે ભાઈ વાંધો નહીં, તમે તમારી રીતે ખાડા બુરાવવાનું વ્યવસ્થિત કરો તો કરાવ્યું. પણ અત્યારે કાચી માટી નાખીને કરે તો વરસાદ આવે તો પાછું પૂરું થઈ જાય. એટલે હું તો કહું કે 15 દી એક રસ્તો બંધ કરીને પ્યોર વ્યવસ્થિત કરી રિપેર કરીને પછી જ ચાલુ કરે. એ 15 દી અમને ટ્રાફિક ભોગવવા અમે રાજી. અને બીજા નંબરમાં જે પોલીસવાળા ભાઈઓ ઉભરીએ ચાલુ વરસાદ એટલી મહેનત કરે એને ધન્યવાદ દેવો પડે. પણ હજી એક મારે એને સૂચના છે કે જે સર્વિસ રોડ ઓલી બાજુનો હોય એમાં ફેશિયલ મોટરસાઇકલ સિવાય બીજા વાહન ન હાલે, અને હાઈવે ઉપર મોટી ગાડીઓ હાલે તો એ ટ્રાફિકમાં ઘણા સમસ્યા હલ થાય. ધન્યવાદ.